નમસ્કાર મિત્રો, હાલમાં સમાચાર મળી રહ્યા છે કે વાવાઝોડું આવી રહ્યું છે શિયાળામાં અને હવે તો ઉનાળામાં પણ ગુજરાત રાજ્યમાં માવઠું જોવા મળી રહ્યું છે। હવામાન સિઝનમાં જોવા મળતી સતત અનિયમિતતા વચ્ચે એક મહત્વની આગાહી સામે આવી છે। એ વિડીયોમાં વાત કરીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। આવનારા દિવસોમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાય તેવી શક્યતા જોવા મળી રહી છે અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગેની શક્યતા વ્યક્ત કરી છે। હવામાનની સ્થિતિ જે સંકેત આપી રહી છે તેના પરથી તેમણે આગાહી કરી છે કે ચોમાસા પહેલા એક વાવાઝોડું બને તેવી સંભાવના ઊભી થાય છે। હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ છેલ્લા 5-7 વર્ષથી પ્રી મોન્સૂન સાયક્લોનની સંખ્યામાં વધારો થયો છે અને ચોમાસા પહેલા વાવાઝોડાની સંખ્યા વધી છે। આ વખતે ચોમાસા પહેલા એક વાવાઝોડું બને તેવી સંભાવના હાલ ઊભી થઈ છે। હાલની હવામાન સ્થિતિને જોતા લાગી રહ્યું છે કે 2024માં ચોમાસા પહેલા સાયક્લોન બની શકે છે અને જો સાયક્લોન બનશે તો 20 મે થી 5 જૂન વચ્ચે એટલે કે 15 દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે। છેલ્લા 40 વર્ષની વાત કરીએ તો જમીન અને દરિયાના તાપમાનમાં વધારો થયો છે અને આ બંને તાપમાન વધતા જાય છે અને દરિયાઈ તાપમાનમાં જ્યારે 28 અને 29 કરતાં ઊંચું જાય છે ત્યારે લો પ્રેશર અને વાવાઝોડું બનવાની શક્યતા વધી જાય છે। તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો।